तो हाय फ्रेंड्स, तो गुजरात में के भारत में कोईपण स्कॉलरशिप हो के जेनों तुम्हें प्रथम वर्षे लाभ लेता हुई और त्यार पछी जो तुम्हारे बीजा वर्ष में एटले के तीजा सेमेस्टर में पांचमा सेमेस्टर का के सातमा सेमेस्टर में तुम्हारे लाभ लेव हो तो तुम्हारे एप्लिकेशन से रिन्यू करवानी हुई है। एवज रीते आ वीडियो में आप जुवा है MYSY और एनी साथ तुम कन्याकर्म निधि स्कॉलरशिप लाभ लेता हुई तो तुम्हारे एनी अरजी से रिन्यू करनी फरजियात हो। तुम प्रथम वर्षे फ्रेश अरजी करता हुई है परंतु त्यार पछी तुम्हारे सेकंड वर्ष थी अथवा तो तीजा वर्ष के तुम्हारे चौथा वर्ष थी तुम्हारे रिन्यूअल अरजी से करवानी हुई है। प्रथम वर्ष माटे तुम्हारो क्राइटेरिया से अलग हुई है, जैसे तुम्हारे सेकंड ईयर थी एटले के रिन्यूअल एप्लिकेशन माटे तुम्हारो क्राइटेरिया से चेंज थाई है। तो आ वीडियो में आप MYSY ने लगता है खास करीने तुम्हारे रिन्यूअल ने लगती जो अपडेट 2022 थी लागू पड़ गई है एना पर चर्चा करीशू और जो मेन एनी तुम्हारे इलिजिबिलिटी है रिन्यू माटेनी एना पर चर्चा करीशू और आ उपरांत जो तुम्हारे रिजल्ट ना आव्यु होय अथवा तुम्हारे रीअसेसमेंट के रीचेकिंग की प्रोसेस चालू हुई अथवा तो ऑनलाइन रिजल्ट आव्यु होय तो तुम्हारे शूँ करवानुं छे, सेल्फ डिक्लेरेशन से कई रीते भरवानुं छे एनी पण हुं स्टेप बाय स्टेप माहिती छे ते आपीश। जो मित्रों तमे चेनल में न होय तो चेनलने सब्सक्राइब करवानुं भूलता नहीं, कारण के आ चेनल में तमने एडमिशन, होस्टेल, स्कॉलरशिप, एक्जाम रिजल्ट तमाम अपडेट तमने मळती रहेशे। तो चलो मित्रों आपणे वीडियोना टॉपिक पर आवीए। रिन्यूअल एप्लिकेशन करवा माटे मित्रों तमारे पहला तो तमारा जे आईडी ने पासवर्ड होय छे, कारण के तमे फ्रेश अरजी करी होय एटले ऑलरेडी तमारी पासे आईडी ने पासवर्ड होय तो तमारे रिन्यूअल एप्लिकेशन छे एमांथी लॉगिन करवानुं रहेशे अने जेवी रीते तमे फ्रेश एप्लिकेशन भरी हती एवी ज रीते तमारे रिन्यूअल एप्लिकेशन छे ते करवानी छे। आमां तमारे एक थी बे डॉक्युमेंट छे एस थेस थशे, बाकी तमारे जेवी रीते फ्रेश एप्लिकेशन करी हती ए रीते ज एप्लिकेशन छे ते करवानी छे। जो एने लगता पण काय पण प्रकारना प्रश्न होय तो नीचे तमे कॉमेंट्स करजो, तो रिन्यूअल एप्लिकेशन लगतो वीडियो पण हुं अपलोड छे ते करी दईश। बाकी मैं फ्रेश एप्लिकेशन, CMMS एप्लिकेशन अने कन्याकर्म निधि स्कॉलरशिप ने लगता जे लाइव प्रोसेसना वीडियो छे ए पण ऑलरेडी बनावेला छे, जेनी लिंक तमने नीचे प्लेलिस्ट में मिली जशे। तो जे विद्यार्थीओने यूनिवर्सिटी के कॉलेजों द्वारा परीक्षा मोड़ी लेवाना कारणे परिणाम आवेल न होय अथवा तो यूनिवर्सिटी कॉलेजों द्वारा परीक्षा लेवायेल न होय तो तेने कारणे मुख्यमंत्री युवा स्वावलंबी योजनानी सेलीदारी सुधीमां परिणाम आवे तेम न होय तेवा विद्यार्थीओए एनेक्शन 9 માં આપેલ સેલ્ફ ડિટેલ અપલોડ કરીને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબી યોજનાની અરજી કરવાની રહેશે, જે તમારે છેલ્લી તારીખ પહેલાં કરી લેવાની છે। તમારે આ જે સેલ્ફ ડિક્લેરેશન છે એ કઈ રીતે ફિલ કરવાનું છે એના પર આગળ છે તે જોઈશું। આ કયા વિદ્યાર્થીઓને લાગુ પડશે કે જેમાં કોલેજો દ્વારા પરીક્ષા મોડી લેવાના કારણે તમારું રિઝલ્ટ ના આવ્યું હોય અથવા તો પરીક્ષા છે ન લેવાયેલ હોય તો તમારે સેલ્ફ ડિક્લેરેશનથી અપલોડ કરવાનું રહેશે। હવે બીજો પોઈન્ટ છે, સમજી લઈએ કે જે વિદ્યાર્થીઓ ધારણા મુજબ પરિણામ ન આવતા રીચેકિંગ માટે અથવા તો રીએસએસ માટે અરજી કરેલ હોય અથવા ATKTમાં આવતા પરીક્ષા આપેલ હોય અને તેનું પરિણામ આવેલ ન હોય તો તેવા વિદ્યાર્થીઓને પણ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબી યોજના અંતર્ગત અરજી કરવાથી વંચિત ન રહે એ માટે એ લોકોને છેલ્લી તારીખ પહેલાં જૂના પરિણામના આધારે અચૂક અરજી છે તે કરવાની રહેશે। આ કયા વિદ્યાર્થીઓને લાગુ પડશે કે જે વિદ્યાર્થીઓને રીચેકિંગ કે રીએસએસ માટે અરજી કરેલ હોય અથવા તો ATKT આવી હોય અને એ લોકોએ પરીક્ષા આપેલી હોય અને પરિણામ ન આવ્યું હોય તો એ વિદ્યાર્થીઓને જૂના પરિણામના આધારે અરજી છે તે કરી નાખવાની રહેશે। ત્યારબાદ વિદ્યાર્થીઓને રીચેકિંગ અથવા તો રીએસેસમેન્ટમાં જે પરિણામ આવે તે તાત્કાલિક દિવસ 7માં ઓનલાઈન છે તે અપલોડ કરવાનું રહેશે। જે વિદ્યાર્થીઓને રીચેકિંગ અથવા રીએસેસ માટે અરજી કરેલી હોય અથવા તો ATKTની પરીક્ષા આપેલ હોય અને એ લોકોનું રિઝલ્ટ ન આવ્યું હોય તો એ લોકોને છેલ્લી તારીખ પહેલાં મુખ્યમંત્રી યુવા સ્વાવલંબી યોજનાની રિન્યુઅલ એપ્લિકેશન છે કરી નાખવાની છે, પરંતુ જેવું તમારું રિઝલ્ટ આવે એટલે તમારે દિવસ 7ની અંદર જ ઓનલાઈન છે તે અપલોડ કરવાનું રહેશે। પરિણામ જાહેર ન થવાના કારણે રીચેકિંગ રીએસેસ માટે અરજી કરેલ હોવાથી સુધારેલ પરિણામ ન આવે તેવા વિદ્યાર્થીઓ માટે આ નિયમ છે તે લાગુ પડશે। જે રીતે વિદ્યાર્થીઓનું ઓનલાઈન પરિણામ જાહેર થયેલ હોય પરંતુ માર્કશીટ ન આવેલ હોય તેઓએ પણ છેલ્લી તારીખ પહેલાં ઓનલાઈન પરિણામના આધારે અચૂક અરજી છે તે કરવાની રહેશે। જે વિદ્યાર્થીઓનો ખાસ કરીને મને ઇન્સ્ટાગ્રામમાં પ્રશ્નો આવ્યા હતા કે સર મારું જે ઓનલાઈન રિઝલ્ટ આવી ગયું છે પરંતુ ઓફલાઈન રિઝલ્ટ નથી આવ્યું તો મારે શું કરવાનું છે, તો તમારે જે ઓનલાઈન રિઝલ્ટ આવેલું છે એના આધારે તમારે અરજી છે કરી નાખવાની છે અને એની સાથે તમારે સેલ્ફ ડિક્લેરેશન છે પણ અપલોડ કરવાનું છે, તો એ પણ હું સેલ્ફ ડિક્લેરેશન છે એની પણ આગળ છે ચર્ચા કરીશ। તમે જે વર્ષે પર રિન્યુઅલ અરજી કરતા હોય તો એમાં તમારે છેલ્લી તારીખ પહેલાં તમારે ફરજિયાત અરજી કરવી અનિવાર્ય છે। જો તમે અરજી નહીં કરો અને તમારે બીજો કાયપે પ્રકારનો પ્રોબ્લેમ હોય તો પણ તમારે અરજી સ્વીકારવાનું બંધ થઈ જાય, પાછળથી તમારી કોઈપણ અરજી છે તે માન્ય રાખવામાં આવશે નહીં। તમારું ઓનલાઈન પરિણામ આવ્યું હોય રીચેકિંગ માટે હોય, રીએસેસમેન્ટ માટે હોય કે ATKT માટે હોય, પરંતુ તમારે છેલ્લી તારીખ પહેલાં તમારે અરજી છે ફરજિયાત કરી નાખવાની કરી છે। યુનિવર્સિટી કોલેજો દ્વારા લેવામાં આવેલ મુખ્ય પરીક્ષામાં ATKT આવેલ હોય તો મુખ્ય પરીક્ષા પછીની તરત જ લેવામાં આવતી ATKTની પરીક્ષામાં તમારે પાસ થવાનું રહેશે। જો મુખ્ય પરીક્ષા પછીની તરત જ લેવામાં ATKTની પરીક્ષામાં પાસ થયેલા ના હોય તો તમારી રજૂઆત છે ધ્યાને લેવામાં આવશે નહીં। એટલે તમારે જે યુનિવર્સિટી કે કોલેજ દ્વારા જે મેઇન પરીક્ષા લેવામાં આવે ત્યાર પછી તમને કોઈપણ વિષયમાં ATKT આવે ત્યાર પછી યુનિવર્સિટી કે કોલેજો દ્વારા જે ATKTની પરીક્ષા લેવામાં આવશે એમાં ફરજિયાત તમારે પાસ થવાનું રહેશે। જો એમાં તમે પાસ નહીં થાવ તો MYSY માટે તમે ઇલિજિબિલિટી છે એ ધરાવશો નહીં અને તમારી જે સહાય છે એ બંધ કરવામાં આવશે। બીજી મેઇન ઇલિજિબિલિટી છે એક છે કલે કે ફ્રેશ વિદ્યાર્થી તરીકે તમે લાભ મેળવ્યા બાદ જો તમારે રિન્યુઅલ સહાય મળવાની હોય તો જે વર્ષે તમે શિષ્યવૃત્તિ મેળવતા હોય તે પરીક્ષામાં ઓછામાં ઓછા તમારે
50% માર્ક લાવવાના રહેશે અને તમારી 75% હાજરી છે તે હોવી જરૂરી છે। બે મેઈન કન્ડિશન છે તમારી કે એક તો તમારે 50% માર્ક સાથે ઉત્તીર્ણ થવાનું રહેશે પાસ થવાનું રહેશે અને બીજું તમારે એ શૈક્ષણિક વર્ષમાં ઓછામાં ઓછા તમારી 75% હાજરી છે તે હોવી જોઈએ અને એ અંગેનું સંસ્થાનું પ્રમાણપત્ર પણ જરૂરી છે જે ફોર્મેટ વેબસાઇટ પર અપલોડ છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો। એ સંસ્થાના પ્રમાણપત્રને લગતા કદાચ કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે તમે કોમેન્ટ્સ કરજો એના પર હું સ્પેશિયલ વિડીયો છે તે બનાવી દઈશ। જે 2022ની નવી અપડેટ આવી છે એ પણ એ જ લાગુ પડે છે કે જો તમે મુખ્ય પરીક્ષા દેતા હોય એમાં તમને કોઈપણ વિષયમાં એટીકેટી આવે તો તમને ફરીથી યુનિવર્સિટી કે કોલેજ દ્વારા જે એટીકેટીની પરીક્ષા લેવામાં આવતી હોય એમાં ફરજિયાત તમારે પાસ થવાનું રહેશે। જો તમે એમાં પાસ નહીં થાવ તો એ વર્ષ માટે તમારે એવાઈસવાયને લાભ છે એ મળવાનું બંધ થઈ જશે એટલે ફરજિયાત તમારે એટીકેટી છે ક્લિયર કરવાની રહેશે। જો કોઈપણ એવું મેઇન કારણ હોય કે તમારે બીમારી હોય અથવા તો વાજબી કોઈપણ કારણોસર પરીક્ષામાં તમે નાપાસ થયા હોય તો એ પરિસ્થિતિ અંગે તમારે સમક્ષ આધારભૂત પુરાવા રજૂ કરશો તો તમને એ વર્ષ માટે જે તમારી એલિજિબિલિટી છે એટલે કે તમારો લાભ છે ચાલુ રહેશે। હવે મિત્રો આ તમારે સેલ્ફ ડિક્લેરેશન છે એ કયા વિદ્યાર્થીઓને લાગુ પડશે? જે પરીક્ષા લેવાયેલ ન હોય, પરીક્ષા લીધેલ હોય પરંતુ પરિણામ આવવાનું બાકી હોય, પરિણામ અપેક્ષા મુજબ ન આવતા રીચેકિંગ અથવા રીએસેસ માટે અરજી કરેલી હોય અથવા તો જે વિદ્યાર્થીઓનું ઓનલાઈન રિઝલ્ટ આવેલું હોય એ તમામ વિદ્યાર્થીઓને આ સેલ્ફ ડિક્લેરેશન છે એ રિન્યુઅલ એપ્લિકેશન માટે ફરજિયાત અપલોડ છે કરવાનું છે। તો આ તમારે કઈ રીતે ફિલ કરવાનું છે એની સંપૂર્ણ માહિતી આપણે લઈશું। મિત્રો હું કોઈપણ અપડેટ હોય હોસ્ટેલ એડમિશન સ્કોલરશિપ એ તમામ અપડેટ ઇન્સ્ટાગ્રામમાં ડેઇલી નાખતો હોઉં છું તો હજુ સુધી તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા ચેનલ અબાઉટમાં તમને ઇન્સ્ટાગ્રામની લિંક મળી જશે ત્યાં ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો કારણ કે ત્યાં ડેઇલી અપડેટ છે તે આવતી હોય છે જેના પર હું વિડીયો ના બનાવી શકું એ તમામ અપડેટ હું ઇન્સ્ટાગ્રામમાં નાખતો હોઉં છું। હવે આ તમારે કઈ રીતે ફિલઅપ કરવાનું છે એ આપણે જોઈ લઈએ। સૌપ્રથમ અહીંયા તમારે તારીખ છે એ ફિલઅપ કરી દેવાની છે, ત્યાર પછી હું એટલે અહીંયા તમારે પિતાનું નામ લખવાનું છે, ત્યાર પછી રહેવાસી તમે ક્યાંના રહેવાસી છો એ લખવાનું છે, ત્યાર પછી પુત્ર પુત્રી છે વિદ્યાર્થીનું નામ અહીંયા આવશે, ધોરણ 10નો સીટ નંબર અથવા ધોરણ 12નો સીટ નંબર કે ડિપ્લોમા રેલપેટ નંબર જે હશે એ તમારે અહીંયા લખવાનું છે, બોર્ડ કે યુનિવર્સિટીનું નામ છે એ તમારે અહીંયા ફિલઅપ કરી દેવાનું છે, તમારું કોલેજનું નામ તમારે અહીંયા ફિલઅપ કરવાનું છે, જે શૈક્ષણિક વર્ષ તમારે ચાલતું હોય એ શૈક્ષણિક વર્ષ તમારે અહીંયા ફિલઅપ કરી દેવાનું છે, ત્યાર પછી જે પણ કોર્સમાં તમે સ્ટડી કરતા હોય એ કોર્સનું નામ તમારે અહીંયા લખી નાખવાનું છે અને જે પણ સેમેસ્ટરમાં તમે પ્રવેશ મેળવેલ હોય એ સેમેસ્ટરનું નામ તમારે અહીંયા લખી નાખવાનું છે, આ સંસ્થામાં તેનો રોલ નંબર જે કોલેજમાં તમે અભ્યાસ કરતા હોય એ રોલ નંબર તમારે અહીંયા લખવાનું છે, જે સેમેસ્ટરમાં હોય તમે ત્રીજામાં પાસમાં સાતમામાં એ તમારે અહીંયા લખી નાખવાનું છે, જે અંગે તેણે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ 2022-23 માટે અરજી કરેલ છે, જે તમે જે વર્ષ માટે તમે એ ફોર્મ ભરતા હોય એનું વર્ષ અહીંયા ચેન્જ થઈ જશે એટલે તમારે આ જૂનું છે અપલોડ નથી કરવાનું, જે પણ વર્ષ માટે તમે ફોર્મ ભરતા હોય એ અહીંયા વેબસાઇટમાં અપલોડ છે થઈ જશે। તમારે અરજી કરવાની જે પણ છેલ્લી તારીખ હશે એ તમારે અહીંયા ફિલઅપ કરી દેવાનું, તમે 2022માં ભરતા હોય 23માં 24માં જે પણ તમારી છેલ્લી તારીખ હોય એ તમારે અહીંયા ફિલઅપ કરી દેવાનું છે। હવે તમારી પાસે મુખ્ય કારણ શું છે એ તમારે અહીંયા ટીક મારવાનું છે, જો પરીક્ષા યુનિવર્સિટી કે બોર્ડ દ્વારા લીધેલ હોય પરંતુ પરિણામ ન આવેલ હોય તો તમારે અહીંયા ટીક કરશો, ત્યાર પછી જો યુનિવર્સિટી બોર્ડ દ્વારા પરીક્ષા લીધેલ ન હોય તો બીજું ટીક કરશો, પરિણામ અપેક્ષા મુજબ ન આવ્યો હોય અને તમે રીચેકિંગ કે રીએસેસ માટે અરજી કરેલ હોય તો તમારે ત્રીજું છે ટીક કરવાનું છે। આ બધું જે પણ તમારે લાગુ પડતું હોય એ તમે ટીક કરી શકો છો। અહીં નીચે તમારે સૂચના વાંચી લેવાની છે કે અમે મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના અંતર્ગત સહાય મેળવવાથી વંચિત ન રહી જાય તેથી અમે અમારું ગત વર્ષનું પરિણામ આવેલ ન હોવા છતાં છેલ્લી તારીખને ધ્યાનમાં લઈ સમય મર્યાદામાં અરજી કરી રહ્યા છીએ, અમે અમારું પરિણામ અપલોડ ન કરીએ ત્યાં સુધી અમારી અરજી પેન્ડિંગ રાખવામાં આવશે એની અમને જાણ છે, અમે અમારું પરિણામ અહીંથી મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનાના પોર્ટલ પર અમારું પરિણામ દિવસ 10માં અપલોડ કરીશું તેની બાંહેધરી આપીએ છીએ, જો પરિણામ આવ્યા બાદ પણ અમે દિવસ 10માં અમારું પરિણામ અપલોડ નહીં કરીએ તો અમારી અરજી આપોઆપ રદ થઈ જશે અને આ સહાય મેળવવા અંગે અમારો કોઈપણ હક દાવો છે તે રહેશે નહીં તેવી અમને જાણ છે। તો તમારું જેવું રિઝલ્ટ આવે એટલે મિત્રો તમારે અપલોડ છે કરી લેવાનું છે, દિવસ 10ની અંદર તમારે અપલોડ કરવાની છે, અહીંયા વિદ્યાર્થીની સહી કરવાની છે અને અહીંયા વાલીની સહી કરવાની છે, ત્યાં આ ફોર્મ છે એ તમારે પૂરેપૂરું ફિલઅપ કરી અને ત્યાર પછી તમે જ્યારે રિન્યુઅલની અરજી કરતા હોય ત્યારે તમારે અપલોડ છે કરવાનું રહેશે। રિન્યુઅલને લગતો બીજો કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ્સ કરજો, હું લાઈવ પ્રશ્નનો વિડીયો છે તે બનાવી દઈશ। આ ઉપરાંત બીજા ડોક્યુમેન્ટ ફોર્મેટમાં પણ તમને કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ્સ કરજો, હું એના પર પણ વિડીયો છે તે બનાવી દઈશ। બીજો કોઈપણ અપડેટ હું ઇન્સ્ટાગ્રામમાં નાખતો હોઉં છું તો હજુ સુધી ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરે તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।